6,000 થી 8,000 ચૂકવી કૌભાંડ કર્યું હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી। ग्राम पंचायत तलाटीकम मंत्री सामे भ्रष्टाचार आरोपों थई रह्या छे। सरकारे चूकवेला नाणा बारोबार बैंक माथी उपाड़ी लेवानो आरोप लाग्यो छे। सरकारनी जोगवाई मुजब लाभार्थीओने शौचालयनी 12,000 रूपया रकम बैंक खाता मार्फते चूकवामां आवे छे। त्यारे व्यासड़ा गाममां तलाटीकम मंत्रीए लाभार्थीओने पैसा तो चूकव्या परंतु रोकड़ामां चूकवणी करी छे। साथे ज कोईपण लाभार्थीने पूरा नाणा नथी चूकवाया। 4,000 થી 5,000 रूपया ओछा चूकव्या होवानो गामना लाभार्थीओए आक्षेप मूक्यो। जीएसटी ना कारणे नाणामां कपातनुं कारण आपी लोकोने गैरमार्गे दोर्या होवानुं पण लाभार्थीओ जणावी रह्या छे। आ मामले लाभार्थीओए तालुका विकास अधिकारीने रजूआत करता एक तपास समितिनी पण रचना करवामां आवी। કાગડોળે રાહ જોતા ખેડૂતોને હજુ પણ વરસાદ તરસાવી રહ્યો છે। હવામાન વિભાગે કહ્યું હાલ વરસાદની કોઈ શક્યતા નથી। समग्र ऑगस्ट महीना दरमियान राज्य में छूटा छवाया झापटा थी संतोष मानवो पड़ो। वरसाद राह में खेडूतो आकाश में मीट माटी ने बैठा छे। आकाश में वादळो तो घेराय छे परंतु वरसता नथी। वरसादे आखा महीना सुधी हाथ ताड़ी आपी। केटलाक विस्तारों में पड़ेला हळवा झापटा ने बात करता वरसाद संता कुकड़ी रम्यो। हजु पण आगामी दिवसों में वरसाद कोई एंधाण नथी देखाता। हवामान विभागे कह्युं के आगामी समय में पण सारा वरसाद कोई शक्यता देखाई नथी रही। हवामान विभाग की आगाही अनुसार राज्य में आगामी 4 दिवस छूटो छवायो वरसाद पड़ी शके छे। जारे हजु एकाद दिवस सौराष्ट्र में हळवा वरसाद की आगाही व्यक्त करवामां आवी परंतु बाद में सूकू वातावरण रहेशे। वातावरण में भेज ने कारण वरसादी माहौल छे। अमदावाद अने गांधीनगर में पण हळवो वरसाद थई शके छे। वरसाद खेंचाता खेडूतोनी चिंता वधी जाय छे। वावेतर करायेला मगफळी मकाई सहित अलग अलग पाकोने वरसादनी जरूर छे। पाकमां जुदा जुदा रोगोनो उपद्रव थयो छे जेना पगले खेडूतोने पाकमां नुकसान थई रह्युं छे। आ पाकोमां डोळ अने उधई जेवा रोगोनो उपद्रव थवाथी खेडूतोनी स्थिति कफोड़ी बनी। महत्वनुं छे के राज्यमां सीझननो 94% वरसाद वरसी चूक्यो छे। केन्द्रीय गृहमंत्री अमित शाह आवशे गुजरात, राज्यो वच्चेना पड़तर प्रश्नोने लईने समीक्षा करशे। गुजरात, महाराष्ट्र, गोवा, राजस्थान अने मध्य प्रदेश में दीव दमण दादरा नगर हवेली विस्तार में ड्रग्स नु दूषण पराकाष्ठाए छे। त्यारे हवे माफियाओ सामे सरकार कड़क हाथे काम लेवा आगळ वधी रही छे। आ मामले केन्द्रीय गृहप्रधान अमित शाहनी अध्यक्षता में वेस्टर्न झोनल काउंसिल नी बैठक नु आयोजन करवामां आव्युं। गांधीनगर में 28 ऑगस्ट ना रोज वेस्टर्न झोनल काउंसिल नी बैठक मळशे। आ बैठक ना उद्घाटन सत्र में केन्द्रीय गृहमंत्री अमित शाह हाजरी आपशे। गुजरात ना सरहदी राज्यों में थता क्राइम ने लईने आ बैठक में चर्चा विचारणा करवामां आवशे। बैठक में शाह उपरांत राज्य ना मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल अने गृह राज्य मंत्री हर्ष संघवी पण हाजर रहेशे। आंतरराष्ट्रीय बॉर्डर परथी राज्यों में ड्रग्स घुसाड़वा अने हेराफेरी वधता तेना पर अंकुश लगाड़वा माटे केटलाक महत्वना निर्णयों लेवाशे। गुजरात पोलीसे छेल्ला केटलाक समय में ड्रग्सना मोटो जत्थो पकड़ी पाड्यो छे। अत्यार सुधी में 1,864 करोड़ ड्रग्सना जत्थानो नाश कर्यो छे। તહેવારો દરમિયાન એસટી વિભાગે કરી વિશેષ વ્યવસ્થા, વધારાની 2,000 ટ્રીપનું આયોજન। ગુજરાતમાં તહેવારોની સીઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે રાજ્યના મુસાફરો માટે એસટી નિગમે ખાસ વ્યવસ્થા કરી। આગામી દિવસોમાં રક્ષાબંધન, સાતમ આઠમ અને અન્ય તહેવારો આવી રહ્યા છે ત્યારે મુસાફરો માટે એસટી નિગમે ખાસ પ્લાન કર્યો। નિગમ દ્વારા આ વખતે 2,000 જેટલી વધારાની ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે। તહેવારોના સમયે લોકો પોતાના વતન તરફ જવા નીકળતા હોય છે ત્યારે પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા વધારાની બસો ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો। આ વખતે 500 બસોની મદદથી રાજ્યભરમાં અંદાજે 2,000 જેટલી વધારાની ટ્રીપનું સંચાલન કરવામાં આવશે। તો મુસાફરો માટે સારા સમાચાર એ પણ છે કે કોઈ ગ્રુપ એકસાથે પોતાના માદરે વતન પહોંચવા ઈચ્છતું હોય તો તેઓ 40 થી વધુ ટિકિટનું બુકિંગ કરાવશે તો નિગમ દ્વારા સ્પેશિયલ બસની પણ ફાળવણી કરવામાં આવશે। સાથે જ 51 મુસાફરો કે તેનાથી વધુ મુસાફરો ગ્રુપમાં ટિકિટ બુક કરાવશે તો ઘર સુધી બસની સગવડતા નિગમ આપશે। ભાવનગર જિલ્લાના હીરા ઉદ્યોગને ફરી મંદીનું ગ્રહણ લાગ્યું, કાચા માલની અછત સર્જાતા મુશ્કેલી વધી। એક તરફ તહેવારો આવી રહ્યા છે અને બીજી તરફ મંદીના ભણકારાથી રત્ન કલાકારોની ઊંઘ હરામ થઈ છે। કાચા હીરાની અછત અને પૂરતા ભાવ ન હોવાથી હીરા ઉદ્યોગ મંદીના વમળમાં ફસાતો નજરે પડી રહ્યો છે। આવી સ્થિતિમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની રહી છે। ભાવનગરમાં 1 લાખથી વધુ લોકોને રોજગારી આપતા હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે। રશિયા યુક્રેન યુદ્ધના કારણે વિદેશમાંથી આવતો કાચો માલ આવવાનું બંધ થતા વેપારીઓને મોંઘા ભાવે રફ લેવી પડી રહી છે, જેથી ખર્ચમાં વધારો થતા વેપારીઓને રત્ન કલાકારોને પગાર આપવામાં મુશ્કેલી પડી રહી છે। સ્થિતિ એવી છે કે હાલમાં તૈયાર કરેલા હીરાનો પૂરતો ભાવ નહીં મળતા એકમો ઘટતા જાય છે।
નિષ્ણાંતો તો કહી રહ્યા છે કે રશિયા યુક્રેન યુદ્ધને કારણે કાચા માલની શોર્ટેજ હતી અને તૈયાર માલની ડિમાન્ડ પણ ઘટી હતી. ત્યારબાદ છેલ્લા થોડા મહિનાઓથી ચીનમાં કોરોનાના કેસ વધતા ચીનનું માર્કેટ બંધ છે. આથી પટલો માલ ભારતમાં એક્સપોર્ટ થાય છે. એના કારણે પણ માલની ડિમાન્ડ ન હોવાને કારણે મંદીની અસર વર્તાઈ રહી છે. રોજીરોટી માટે વેપારીઓ જે રફની ખરીદી કરે છે, પોલિશનો સ્ટોક હોવાથી રફમાં પૈસા મળતા નથી. જો આગામી સમયમાં પોલિશ્ડ માલ વેચાવાનો ઓછો થશે તો રોજીરોટીની સમસ્યા ઉભી થશે અને હીરા ઉદ્યોગ બંધ થવાની અણી પર આવે તો નવાય નહીં. યોગ્ય જાળવણીના અભાવે જૂનાગઢમાં બગીચા બન્યા ઉજ્જડ, સમારકામમાં પણ તંત્રની લાલિયાવાડી દેખાય. જૂનાગઢમાં મનપાના પીપીપી ધોરણે બનાવેલા બગીચાઓ વેરાન બન્યા છે, જેને ફરી મનપા હસ્તક લેવા માટે બાગ બગીચા સમિતિ ચેરમેને કમિશનરને પત્ર લખ્યો. બગીચાઓની યોગ્ય જાળવણી ન થતી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો. જૂનાગઢ મનપા હસ્તકના 6 બગીચાઓ છે, જેમાંથી 4 બગીચાઓને પીપીપી ધોરણે આપવામાં આવ્યા, જેની જાળવણી ન થતા બગીચાઓ હાલ ઉજ્જડ અને વેરાન. ખાનગી એજન્સીને જાળવણી માટે આપવામાં આવેલા બગીચાઓ ન તો પાણીની સુવિધા છે કે નથી બેસવા માટે બાકડાની વ્યવસ્થા. આટલું જ નહીં, બાળકોને રમત ગમત માટે કોઈ સુવિધા પણ નથી. બાળકોની રાઈડ તરફ પતરા લગાવી દેવાયા છે, જેના કારણે લોકો મુલાકાત નથી લઈ રહ્યા. નિર્જન બગીચામાં માત્ર શ્વાન આંટા ફેરા કરતા જોવા મળે છે, જ્યારે ખાનગી એજન્સીને સોંપેલા શહેરના મોટાભાગના સર્કલની પણ બદતર સ્થિતિ છે. ત્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને સવાલ કરતા તેમણે જવાબદારીમાંથી હાથ ખંખેરી સંસ્થા ઉપર ટોપલો ઢોળ્યો, સાથે જ જવાબદાર એજન્સીઓને રદ કરવાનું નિવેદન આપ્યું. ચંદ્ર પર રોવરની રોયલ એન્ટ્રી થઈ, દરેક ભારતીયને ગૌરવની અનુભૂતિ કરાવતો વિડિયો સામે આવ્યો. ચંદ્રની સપાટી પર હિન્દુસ્તાની પ્રજ્ઞાન રોવર પગલા પાડતું જોવા મળ્યું, જેમાં પ્રજ્ઞાન ધીમે ધીમે વિક્રમમાંથી બહાર આવીને ચંદ્ર પર પગ માંડતું જોવા મળ્યું. અશોક સ્તંભ અને ઇસરોના નિશાન પણ ચંદ્રની ધરતી પર જોવા મળ્યા. નાનકડા પ્રજ્ઞાનની આ મોટી સિદ્ધિને તે વારંવાર જોવાનું મન થાય. આ વિડિયો વિક્રમ લેન્ડરના લાગેલા કેમેરામાં કેદ થયો. ઇસરો દ્વારા આ વિડિયો જાહેર કરાયો, જેમાં વિક્રમ લેન્ડરે સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યા બાદ તેમાંથી પ્રજ્ઞાન રોવર બહાર આવી રહ્યું છે અને તમામ હિન્દુસ્તારીઓને ગૌરવ અપાવ્યું. વિડિયોમાં જોઈ શકાય છે કે રોવર ઉતરી રહ્યું છે, સોલાર પેનલ દેખાઈ રહી છે, તેના તમામ 6 વ્હીલ પણ બરાબર ચાલી રહ્યા છે, એટલે કે તે એકદમ ફિટ છે. સ્ક્રીન પર તેના જમણી તરફના પાછળના વ્હીલમાં અશોક સ્તંભ જોવા મળી રહ્યો છે, જ્યારે ડાબી તરફના પાછળના વ્હીલમાં ઇસરોનો લોગો સ્પષ્ટ જોઈ શકાય છે. જ્યારે તેણે રેમ્પ પરથી ચંદ્રની ધરતી પર ઉતરાણ કર્યું કે તરત જ આ બંને નિશાન ચંદ્રની ધરતી પર છપાઈ ગયા અને લાખો કિલોમીટર દૂર ભારતીય હોવાની છાપ ઉભી કરી. રાજકોટની બજારોમાં રાખડી ખરીદવા ભીડ વધી, આકર્ષક રાખડીઓની માંગમાં ધરખમ વધારો થયો. કોઈ પણ તહેવાર હોય, રંગેલું રાજકોટ ધૂમધામથી મનાવે. રક્ષાબંધનના તહેવાર પહેલા રાજકોટની બજારો ગ્રાહકોથી ઉભરાઈ ગઈ. માર્કેટમાં અત્યંત આકર્ષક ડિઝાઇનની રાખડીઓ જોવા મળી રહી છે. બહેનો પોતાના ભાઈ માટે અવનવી રાખડી ખરીદે છે. બાળકો માટે લાઇટિંગ, મ્યુઝિકવાળી તેમજ કાર્ટૂન કેરેક્ટરવાળી અવનવી રાખડી બજારમાં આવી છે. જ્યારે સુખડ, ચંદન, રુદ્રાક્ષ, અમેરિકન ડાયમંડ, કુંદન, સ્પિનરવાળી, ટ્રેડિશનલ મીનાવર્ક, એવલ આઈસ સહિતની અનેક રાખડીઓ બજારમાં આવી છે. આ વર્ષે ખાસ લુંબા રાખડીનો ક્રેઝ લોકોમાં જોવા મળી રહ્યો છે. ભાભી માટે ખાસ લુંબા રાખડી પણ બહેનો ખરીદે છે, જેમાં ડાયમંડ બ્રેસલેટ, બ્રેસલેટ કડા, કુંદન વગેરે છે. આ વર્ષે લોકોમાં રક્ષાબંધનના પર્વનો અનોખો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં બનતી સોના ચાંદીની રાખડી માત્ર રાજકોટમાં જ નહીં પણ રાજકોટની બહાર પણ અન્ય રાજ્યો ઉપરાંત વિદેશોમાં પણ ધૂમ મચાવી રહી છે. આ તરફ જામનગરમાં તસ્કરો બેફામ બન્યા, રોડ પરથી એક્ટિવા લઈને તસ્કરો ફરાર. તહેવારના સમયે જ જામનગરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે ત્યારે તસ્કરો પણ ભીડનો લાભ લઈને ચોરી કરવા નીકળી પડ્યા છે. જામનગરમાં રણજીત રોડ પર એક્ટિવાની ચોરી થઈ. સાયકલની ખરીદી માટે પિતા પુત્રી એક્ટિવા લઈને આવ્યા હતા. લોકોની અવરજવરથી ધમધમતા રોડ પરથી બે તસ્કરો એક્ટિવા લઈને ફરાર થઈ ગયા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સાયકલની દુકાનની બહાર એક ચોર આંટા ફેરા મારી રહ્યો છે. દુકાનની બહાર લાલ કલરનું એક ટુ વ્હીલર પાર્ક કરેલું છે. તસ્કરની નજર આ એક્ટિવા પર મંડાયેલી છે. તક મળતા જ તસ્કર વાહનોની ઉઠાંતરી કરીને રફુ ચક્કર થઈ જાય છે. ગણતરીની પળોમાં જ વાહન ચોરીને ફરાર થઈ ગયેલા ચોર સામે પોલીસે તપાસ હાથ ધરી છે.
રાધનપુરના કોલાપુર ગામે તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું, ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. બેફામ બનેલા તસ્કરોએ મંદિર પણ ન છોડ્યું. રાધનપુરના કોલાપુર ગામમાં આવેલા મેલડી માતાજીના મંદિરમાંથી ચાંદીની મૂર્તિ અને ચાંદીના 76 તસ્કરો ઉઠાવી ગયા. ઐતિહાસિક અને પૌરાણિક